પછી કલ્ચર, ત્યાંની સંસ્કૃતિ શું છે જોવા માટે. રુદ્ર કોનું નામ છે ખબર? રુદ્ર ક્યાં ભગવાન? ટેબલ લાવવાનું. ખોટું બોલવાનું મજા આવે. તમને આમ થાય કે આ વસ્તુ છે એટલે એ બોલો એટલે ખોટું પડશે તો વાંધો નથી. તો ચંદ્રયાન 1 છે. આજે આપણી શાળાની અંદર એક સરસ મજાનું વિજ્ઞાનીય